प्रकरण 36 यासीन। एक यासीन। बे हिकमतवाला कुरानी कसम। त्रण नी शंक तमे पैगंबरो माथी एक पैगंबर छो। चार सत्य मार्ग पर छो। पांच आ कुरान ते हस्ती तरफ थी उतारवामां आव्युं छे जे जबरदस्त अने अत्यंत दयालु छे। जेथी तमे एवा लोकोने सचेत करो जेमना पूर्वजोने सचेत करवामां नहता आव्या जेथी तेओ गफलतमां पड़ेला छे। सात तेमांथी वधारे पड़ता लोको माटे वात नक्की थई गई छे के तेओ ईमान नहीं लावे। आठ अमे तेमना गळामां तोक नाखी दीधा छे जे हड़पची सुधी पहुंची गया छे जेना कारणे तेओ माथू ऊंचू करी फरे छे। नव अने अमे एक पाळ तेमनी सामे बनावी दीधी अने एक पाळ तेमनी पाछळ आवे रीते अमे तेमना पर पर्दो करी राख्यो छे जेथी तेओ जोई नथी शकता। दस तमे ते लोकोने सचेत करो अथवा न करो बन्ने बराबर छे आ लोको ईमान नहीं लावे। अग्यार बस तमे फक्त ते ज व्यक्ति ने डरावी शको छो जे शिखामण प्राप्त करे अने रहमान अल्लाह थी विंदेखे डरतो होए तमे तेने माफी अने इज्जतवाला वळतरनी खुशखबर आपी दो। बार नी शंक अमे मृतको ने जीवित करीशु अने अमे ते कार्यो पण लखीए छीए जेने ते लोको आगळ मोकले छे अने तेमना ते कार्यो पण जेने ते लोको पाछळ छोड़े छे अने अमे दरेक वस्तु ने एक स्पष्ट किताब मां लखी राख्यू छे। तेर हे पयगंबर तमे ते लोको सामे एक वस्तीवाळाओनुं उदाहरण वर्णन करो ज्यारे ते वस्तीमां पयगंबरो आव्या हता। चौद ज्यारे अमे तेमनी पासे बे रसूल मोकल्या परंतु ते लोकोए बन्ने ने जुठलाव्या पछी अमे त्रीजा पयगंबर द्वारा समर्थन कर्यू। त्रणेय लोकोए कह्यू के अमे तमारी पासे पयगंबर बनावी मोकलवामां आव्या छे। पंदर ते लोकोए कह्यू के तमे अमारा जेवा सामान्य व्यक्ति छो अने अल्लाहए कोई वस्तु उतारी नथी तमे खुल्लू झूठ बोली रह्या छो। सोळ ते पयगंबरोए कह्यू अमारो पालनहार जाने छे के नी शंक अमे तमारी तरफ रसूल बनावी मोकलवामां आव्या छे। सत्तर अने अमारी जवाबदारी तो फक्त स्पष्ट रीते पहुंचाड़ी देवानी छे। अढार ते लोकोए कह्यू के अमे तो तमने अपशुकनी समझीए छीए जो तमे छेटा न रह्या तो अमे पत्थरो वडे तमने नष्ट करी दईशू अने तमने अमारा तरफथी सखत तकलीफ पहोंचशे। ओगणीस ते पयगंबरोए कह्यू के तमारू अपशुकन तमारी पासे ज छे जो तमने शिखामण आपवामां आवे तो शू तमे तेने अपशुकन समझो छो परंतु तमे तो हदवटावी जनार लोको छो। वीस ते समये एक व्यक्ति शहरना छेल्ला छेड़ेथी दौड़तो आव्यो कहेवा लाग्यो के हे मारी कोमना लोको आ पयगंबरोनो मार्ग अपनावी लो। एकवीस एवा पयगंबरोना मार्ग पर जेओ तमारी पासे कोई वळतर नथी मांगता अने तेओ सत्य मार्ग पर छे। बावीस अने हूँ तेनी बंदगी केम न करू जेने मारू सर्जन कर्यू अने तमे सौ तेनी ज तरफ पाछा फेरववामां आवशो। तेवीस शुं हूँ अल्लाह ने छोड़ीने एवा लोकोने इलाह बनावी लऊ जो रहमान अल्लाह मने कनी नुकसान पहुंचाड़वा इच्छे तो तेमनी भलामण मने कनी फायदो नहीं पहुंचाड़ी शके अने न तो तेओ मने बचावी शकशे। चौबीस जो हूँ आवू करू तो पछी हूँ खरेखर स्पष्ट गुमराह लोको मांथी बनी जईश। पच्चीस मारी वात सांभळो हूँ तमारा सौना पालनहार उपर ईमान लावी चुक्यो। छवीस ज्यारे तेने कतल करी देवामां आव्यो तो तेने अल्लाह तरफथी कहेवामां आव्यू के जन्नतमां दाखल थई जा ते कहेवा लाग्यो के काश मारी कोम पण जाणती होत।
27 કે મને મારા પાલનહારે માફ કરી દીધો અને મને ઇજ્જતવાળા લોકોમાંથી કરી દીધો. 28 ત્યાર પછી અમે તેની કોમ પર આકાશમાંથી કોઈ લશ્કર ન ઉતાર્યું અને ન તો અમને લશ્કર ઉતારવાની જરૂરત હતી. 29 તે તો ફક્ત એક સખત ચીસ હતી જેથી તેઓ અચાનક હોલવાઈ ગયેલી આગ જેવા થઈ ગયા. 30 અફસોસ છે તે બંદાઓ પર કે તેમની પાસે જે કોઈ પયગંબર આવ્યા તેઓ તેમનો મજાક જ કરતા રહ્યા. 31 શું તે લોકોએ જોયું નથી કે અમે તેમના પહેલા ઘણી કોમોને નષ્ટ કરી દીધી છે કે તેઓ તેમની તરફ પાછા નહીં આવે. 32 અને આ દરેક એક દિવસે અમારી સમક્ષ હાજર કરવામાં આવશે. 33 અને તેમના માટે નિષ્પ્રાણ ધરતી પણ એક નિશાની છે જેને અમે જીવિત કરી દીધી અને તેમાંથી અનાજ ઉગાડ્યું જેમાંથી તેઓ ખાય છે. 34 અને અમે તેમાં ખજૂરો અને દ્રાક્ષના બગીચા બનાવ્યા અને જેમાં અમે ઝરણા પણ વહાવી દીધા છે. 35 જેથી લોકો તેના ફળો ખાય જો કે તેને તે લોકોના હાથોએ નથી બનાવ્યું પછી આભાર કેમ માનતા નથી. 36 પવિત્ર છે તે હસ્તી જેણે જમીનની ઉપજોમાં વિવિધ પ્રકારના જોડ બનાવ્યા અને પોતાની અંદર પણ જોડા બનાવ્યા અને એવી વસ્તુના પણ જેને આ લોકો જાણતા પણ નથી. 37 અને તેમના માટે એક નિશાની રાત પણ છે જેના દ્વારા અમે દિવસને ખેંચી લઈએ છીએ જેથી તેઓ અચાનક અંધકારમાં જતા રહે છે. 38 અને સૂર્ય માટે જે નક્કી કરેલ સીમા છે તે તેની ઉપર જ ચાલતો રહે છે. આ નક્કી કરેલ સીમાઓ છે જે વિજયી અને જ્ઞાનવાળા અલ્લાહ તરફથી છે. 39 અને ચંદ્રની મંજિલો અમે નક્કી કરી છે ત્યાં સુધી કે તે પાછો આવી જૂની સૂકી ડાળી જેવો થઈ જાય છે. 40 સૂર્ય ચંદ્રને પકડી શકતો નથી અને ન તો રાત દિવસ કરતા આગળ વધી શકે છે અને દરેક પોતાની સીમાઓ પર ફરે છે. 41 અને તે લોકો માટે એક નિશાની આ પણ છે કે અમે તેમની પેઢીને ભરેલી હોડીમાં મુસાફરી કરાવી. 42 અને તેમના માટે તેના જેવી જ બીજી વસ્તુઓ બનાવી જેના પર આ લોકો મુસાફરી કરે છે. 43 અને જો અમે ઇચ્છતા તો તેમને ડૂબાડી દેતા પછી ન તો કોઈ તેમની ફરિયાદ કરવાવાળો હોત અને ન તે લોકોને બચાવવામાં આવતા. 44 પરંતુ અમે પોતાના તરફથી કૃપા કરીએ છીએ અને એક મુદ્દત સુધી તેમને ફાયદો પહોંચાડી રહ્યા છીએ. 45 અને તેમને જ્યારે કહેવામાં આવે છે કે તે પરિણામથી ડરો જે તમારી સામે છે અથવા પાછળ થઈ ગયું છે જેથી તમારા પર કૃપા કરવામાં આવે તો તેની તરફ કંઈ ધ્યાન આપતા નથી. 46 અને જ્યારે તેમની પાસે તેમના પાલનહાર તરફથી નિશાનીઓમાંથી કોઈ નિશાની આવે છે તો તેઓ તેનાથી મોઢું ફેરવી લે છે. 47 અને જ્યારે તે લોકોને કહેવામાં આવે છે કે અલ્લાહે આપેલ ધનમાંથી અલ્લાહના માર્ગમાં ખર્ચ કરો તો કાફીર ઈમાનવાળાઓને જવાબ આપે છે કે અમે તેમને કેમ ખવડાવીએ, અલ્લાહ ઈચ્છતો તો પોતે જ ખવડાવી દેતો, તમે સ્પષ્ટ રીતે ગુમરાહીમાં છો. 48 તેઓ કહે છે કે જો તમે સાચા હોય તો આ વચન કયામત ક્યારે પૂરું થશે. 49 તે લોકો તો ફક્ત એક સખત ચીસની રાહ જોઈ રહ્યા છીએ જે ચીસ તેમને પકડી લેશે અને આ લોકો અંદરોઅંદર ઝઘડતા હશે. 50 તે સમયે ન તો આ લોકો વસિયત કરી શકશે અને ન પોતાના ઘરવાળાઓ તરફ પાછા આવી શકશે. 51 અને જ્યારે સૂર ફૂંકવામાં આવશે તો દરેક પોતાની કબરોમાંથી ઉઠી પોતાના પાલનહાર તરફ ચાલવા લાગશે. 52 કહેવા લાગશે, હાય અફસોસ.
અમને અમારા સપનાના સ્થળેથી કોણે જગાડ્યા? આ તે જ વસ્તુ છે જેનું વચન રહમાને આપ્યું હતું અને પયગંબરોએ સાચું કહી દીધું હતું. 53. આ એક ચીજ સિવાય કની નથી, અચાનક દરેકે દરેક અમારી સમક્ષ હાજર કરી દેવામાં આવશે. 54. બસ આજના દિવસે કોઈ વ્યક્તિ ઉપર થોડોક પણ જુલમ કરવામાં નહીં આવે અને તમને તમારા કર્મોનો જ બદલો આપવામાં આવશે. 55. જન્નતી લોકો આજના દિવસે પોતાના કાર્યોમાં ખુશ છે. 56. તે અને તેમની પત્નીઓ છાનિયડામાં આસનો પર તકિયા લગાવીને બેઠા હશે. 57. તેમના માટે જન્નતમાં દરેક પ્રકારના ફળો હશે, ઉપરાંત તેઓ જે પણ ઈચ્છશે તે બધું જ મળશે. 58. દયાળુ પાલનહાર તરફથી તેમને બેકકોટ સલામ બેકકોટ કહેવામાં આવશે. 59. હે અપરાધીઓ, આજે તમે અલગ થઈ જાઓ. 60. હે બની આદમના, શું મેં તમારી પાસેથી વચન ન લીધું હતું કે તમે શેતાનની બંદગી ન કરશો? તે તમારો ખુલ્લો શત્રુ છે. 61. અને મારી જ બંદગી કરજો, સત્ય માર્ગ આ જ છે. 62. શેતાને તમારા માંથી ઘણા લોકોને ગુમરાહ કરી ચૂક્યો છે, શું તમે સમજતા નથી? 63. આ જ તે જહન્નમ છે જેનું વચન તમને આપવામાં આવતું હતું. 64. પોતાના ઇનકારનો બદલો મેળવવા માટે આજે આમાં દાખલ થઈ જાઓ. 65. આજના દિવસે અમે તેમના મોઢા ઉપર મહોર લગાવી દઈશું અને તેમના હાથ અમારી સાથે વાતચીત કરશે અને તેમના પગ સાક્ષી આપશે તે કાર્યોની જે તેઓ કરતા હતા. 66. જો અમે ઈચ્છતા તો તેમને દૃષ્ટિહીન કરી દેતા, પછી આ લોકો માર્ગ મેળવવા માટે ભાગદોડ કરતા, પરંતુ તે લોકો કેવી રીતે જોઈ શકે? 67. અને જો અમે ઈચ્છતા તો તેમની જગ્યા પર જ તેમના મોઢા બદલી દેતા, પછી ન તો તેઓ ચાલી શકતા અને ન તો પાછા ફરી શકતા. 68. અને જેને અમે વૃદ્ધાવસ્થાએ લઈ જઈએ છીએ તેને બાળપણ તરફ પલટાવી દઈએ છીએ, શું તો પણ તેઓ વિચારતા નથી? 69. ન તો અમે તે પયગંબરને શાયરી કવિતા શીખવાડી અને ન તો તેમને તે શોભે છે, તે તો ફક્ત શિખામણ અને સ્પષ્ટ કુરાનની આયતો છે. 70. જેથી તેઓ તે દરેક વ્યક્તિને સચેત કરી દે જે જીવિત છે અને ઇનકાર કરનારાઓ માટે દલીલ સાબિત થઈ જાય. 71. શું તેઓ જોતા નથી કે અમે અમારા હાથ વડે બનાવેલી વસ્તુઓમાંથી તેમના માટે ઢોરોનું સર્જન કર્યું જેના તેઓ માલિક થઈ ગયા છે? 72. અને અમે તે ઢોરોને તેમને આધીન કરી દીધા છે જેમાંથી કેટલાક તેમની સવારી માટે છે અને કેટલાકનું તો માંસ ખાય છે. 73. તેઓને તેનાથી બીજા ઘણા ફાયદા મળે છે અને પ્રવાહી મળે છે અને પીવા માટેની વસ્તુઓ, શું તો પણ તેઓ આભાર વ્યક્ત નથી કરતા. 74. અને તેઓએ અલ્લાહને છોડીને અન્યને ઇલાહ બનાવી રાખ્યા છે, આ આશાએ કે જેથી તેઓની મદદ કરવામાં આવે. 75. જો કે તેઓમાં તેમની મદદ કરવાની શક્તિ જ નથી, પરંતુ તે લોકોમાં તેમની મદદ કરવાની શક્તિ જ નથી, પરંતુ તે તેમના માટે એક એવું વિરોધી લશ્કર બનશે જેને કયામતના દિવસે તેમની સમક્ષ હાજર કરવામાં આવશે. 76. બસ તમે તેમની વાતોથી નિરાશ ન થશો, અમે તેમની છુપી અને જાહેર દરેક વાતોને જાણીએ છીએ. 77. શું માનવીને એટલી પણ ખબર નથી કે અમે તેનું સર્જન એક ટીપા વડે કર્યું, પછી તરત જ તે ખુલ્લો ઝઘડો કરવાવાળો બની ગયો? 78. અને તેણે આપણા માટે ઉદાહરણ આપ્યું અને પોતાની જન્મને ભૂલી ગયો, કહેવા લાગ્યો, આ સડી ગયેલા હાડકાઓને કોણ જીવિત કરી શકશે?
79 તમે તેમને જવાબ આપી દો કે આ હાડકાને તે જીવિત કરશે જેણે તેમનું સર્જન પ્રથમવાર કર્યું હતું, જે દરેક પ્રકારના સર્જનને ખૂબ સારી રીતે જાણે છે. 80 તે જ છે જેણે તમારા માટે લીલાંછમ વૃક્ષોમાંથી આગ ઉત્પન્ન કરી જેનાથી તમે તરત જ આગ સળગાવો છો. 81 શું જેણે આકાશો અને ધરતીનું સર્જન કર્યું, શું તે આ લોકો જેવાનું સર્જન નથી કરી શકતો? ની શંક કરી શકે છે અને તે જતો, પેદા કરવાવાળો અને જાણવાવાળો સર્જક અલ્લાહ છે. 82 તે જ્યારે પણ કોઈ વસ્તુની ઈચ્છા કરે છે તેને એટલું જ કહી દે છે કે થઈ જા, તો તે જ સમયે થઈ જાય છે. 83 બસ પવિત્ર છે તે અલ્લાહ જેના હાથમાં દરેક વસ્તુની સંપૂર્ણ સત્તા છે અને જેની તરફ તમે બધા પાછા ફેરવવામાં આવશો.